કેમ કે રાજ્યમાં બારે મેઘ ખાંગા થયા છે। જી હા, મોરબીમાં સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે। આ તરફ ટંકાણામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે। માળિયામાં 2 ઇંચ વરસાદ અત્યાર સુધી થઈ ચૂક્યો છે। વાંકાનેર હળવદમાં 1 ઇંચ વરસાદ થયો। મોરબીમાં 1.25 ઇંચ વરસાદથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી। ધોધમાર વરસાદના કારણે રોડ પર પાણી ભરાઈ ચૂક્યા છે। આપને જણાવી દઈએ, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે। જો કે ઘણા ખરા વિસ્તારોમાં આજે પણ પૂરની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે, જ્યાં મહીસાગર તેમજ નર્મદાના પાણી જે રીતે ગ્રામીણ વિસ્તારોમાં, આસપાસના વિસ્તારોમાં ઘૂસી ગયા, તેના કારણે લોકોને પડતી મુશ્કેલી આજે પણ યથાવત છે। પરંતુ આ તરફ મોરબીની વાત કરીએ તો મોરબીમાં સાર્વત્રિક વરસાદથી વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે। વધુ માહિતી સાથે સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે। જી હિમાંશુ, મોરબીમાં કેવો વરસાદ? જો વાત કરીએ તો ગઈકાલે સવારથી આમ જોઈએ તો મોરબી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને આજે પણ જો સવારના 6 થી 10 સુધીની વાત કરીએ તો મોરબી જિલ્લાના 5 તાલુકામાં હળવો ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે। અને જો તાલુકા વાઇઝ વાત કરીએ તો વાંકાનેર અને હળવદ તાલુકામાં 4 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને ટંકારા તાલુકામાં 2.5 ઇંચ વરસાદ, માળિયા તાલુકામાં 2 ઇંચ વરસાદ અને મોરબી તાલુકામાં 2.25 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે। અને સતત વરસાદ વરસતો હોવાથી અને ધીમી ધારે વરસાદ વરસતો હોવાથી જે ખેડૂતોને અત્યારે પોતાના ખેતરની અંદર ઉભા પાક હતા તેને પાણીની તાતી જરૂર હતી અને ત્યારે અત્યારે આજે વરસાદ વરસી રહ્યો છે ને ધીમી ધારે વરસાદ હોવાના કારણે પાકને પણ નુકસાન થાય એવી કોઈ હાલમાં પરિસ્થિતિ નથી અને વરસાદ સમયસર પડવાના કારણે પાકને પણ જીવતદાન મળશે તેવું હાલમાં ખેડૂતો પણ કહી રહ્યા છે અને ખેડૂતોમાં એક હરખની હેલી જોવા મળી રહી છે। જી હિમાંશુ, પૂરી માહિતી માટે આભાર। તો ધોધમાર વરસાદથી રોડ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને થોડી ઘણી મુશ્કેલી પડી રહી છે। જો કે સાર્વત્રિક વરસાદના કારણે ખેડૂતો અને સ્થાનિકોમાં ખુશી।